હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા। તો ગુજરાતી ખીચું બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મસાલો તૈયાર કરી લઈશું, જેના માટે મિક્સર જારની અંદર મેં તીખાશ માટે 3 લીલા મરચાં લીધા છે, જેને રફલી ચોપ કરી લીધા છે। અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો। સાથે આપણે નાખીશું થોડાક કોથમીરના પાન, તો લગભગ 2 થી 3 ટેબલસ્પૂન જેટલી બારીક સમારીને આપણે કોથમીર લીધી છે। હવે કોથમીર અને મરચાં કાળા ન પડી જાય અને એનો ટેસ્ટ વધે એ માટે કરીને આપણે આની અંદર 4 થી 5 ટીપા લીંબુના રસના નાખીશું। ત્યારબાદ આ જારની અંદર જ આપણે લગભગ ½ ટીસ્પૂન જેટલું મગફળીનું તેલ નાખીશું। અહીં તમે કોઈપણ તેલનો ઉપયોગ કરી શકો છો, પણ મગફળીના તેલને કારણે ટેસ્ટ વધારે સારો આવે છે, એટલે મેં આ મગફળીનું તેલ વાપરેલું છે। હવે આને આપણે ઓન ઓફ કરીને પીસી લેશું, એટલે આપણે એકદમ સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની, પણ અધકચરું વાટી લેવાનું છે। તો કંઈક આ રીતની તમારી પેસ્ટ તૈયાર થવી જોઈએ। તો તમે અહીં જોઈ શકો છો અધકચરી પેસ્ટ આપણી તૈયાર છે। આને મૂકી દઈશું સાઈડમાં। હા, રેસીપી તમને આખા યુટ્યુબ ઉપર ક્યાંય પણ નહીં જોવા મળે। ખીચું બનાવતી વખતે સૌથી મોટો પ્રશ્ન હોય એ છે લોટમાં ગાંઠા પડવાનો। તો આજે હું તમારી સાથે એકદમ સરળ રીત શેર કરીશ, તો આજ પછી તમે બહારથી ખીચું લાવવાનું ભૂલી જવાના છો। તો ખીચું બનાવવા માટે આપણે એક બાઉલની અંદર આ 250 mlનું મેજરિંગ કપ છે, જેની મદદથી 1 કપ જેટલો મેં ચોખાનો લીસો લોટ લીધો છે, જે નોર્મલી ચક્કીએ કે કરિયાણાની દુકાને મળી જાય છે। આ રેસીપી માટે તમે કોઈ પણ ઘરની વાટકી કે કપનું માપ સેટ કરી શકો છો। મેં 250 mlના મેજરિંગ કપની મદદથી 1 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે। હવે 1 કપ લોટની સામે આપણે 2 કપ જેટલું નોર્મલ ટેમ્પરેચરનું પાણી નાખીશું। ચોખાનો લોટ વધારે પાણી પીવે છે એ સૌ કોઈ જાણે છે, તો 2 કપ જેટલું તમારે આંખ બંધ કરીને નાખી દેવાનું છે। અહીં બેઝિકલી આપણે ચોખાના લોટને ડોળીને લઈએ છીએ। આમ કરવાથી ફાયદો એ થશે કે ઠંડા પાણીની અંદર ચોખાનો લોટ ડોળાઈ જશે, એ એકદમ સ્મૂથ બેટર જેવું થઈ જશે। જ્યારે તમે આનું ખીચું બનાવશો તો એનામાં એક પણ લમ્સ કે ગાંઠા નહીં પડે। તો જોઈ શકો છો એકદમ લમ્સ ફ્રી બેટર આપણું તૈયાર છે। અત્યારે આ બેટર થીક છે, તો હું આની અંદર અડધા કપ જેટલું બીજું પાણી ઉમેરીશ। જો તમને ખીચું થોડુંક ઘાટું પસંદ હોય, એટલે કે ઢીલું ન અને થોડુંક કડક પસંદ હોય, તો તમે આનામાં 2 જ કપ નાખજો। મને થોડુંક ઢીલું ખીચું પસંદ છે, એટલે હું 2.5 કપ જેટલું પાણી નાખી રહી છું। અડધા કપ જેટલું આપણે પાણી નાખી દીધું છે અને ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો એકદમ લમ્સ ફ્રી બેટર આપણું તૈયાર છે। હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં। બીજી તરફ આપણે આગળની પ્રોસેસ કરી લઈશું, જેના માટે મેં અહીં જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે। કઢાઈની અંદર આપણે 1 કપ જેટલું પાણી નાખીશું। તો આપણે 1 કપ ચોખાનો લોટ લીધો હતો, એની સામે ટોટલ આપણે 3.5 કપ જેટલું પાણી લીધું છે। જો તમને કડક ખીચું થોડુંક પસંદ હોય તો તમે 3 કપ જેટલું પાણી લેજો। હવે આ પાણી ધીમે ધીમે ગરમ થવા માંડ્યું છે, તો ખીચાનો ટેસ્ટ વધારવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલા જીરાને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું। સાથે આપણે 1/8 ટીસ્પૂન જેટલો અજમો નાખીશું। અજમો નાખવાથી ખીચું પચવામાં પણ સરળ રહેશે અને એનો ટેસ્ટ પણ વધારે સારો આવે છે। તો મેં 1/8 ટીસ્પૂન જેટલો અજમો લીધો છે, જેને આવી રીતે આપણે હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું। આમ અજમા અને જીરાને ક્રશ કરીને નાખવાથી એમનો ફ્લેવર વધારે સ્વાદિષ્ટ આવે છે। હવે અહીં આપણું પાણી ગરમ થવા માંડ્યું છે, તો આ સમયે 1/8 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું। હિંગ નાખવાથી સુગંધ અને ફ્લેવર બંને સરસ આવે છે, સાથે ખીચું પચવામાં પણ સરળ રહે છે। હવે જ્યારે આવી રીતના બબલ સ્ટાર્ટ થઈ જાય ને, ત્યારે આપણે આની અંદર 1/8 ટીસ્પૂન જેટલું પાપડ ખાંડ નાખીશું। જો તમારા ઘરમાં પાપડ ખાંડ ન હોય તો તમે બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો। પાણીમાં સારા એવા બબલ્સ આવવાના શરૂઆત થઈ ચૂકી છે, તો હવે આ સમયે આપણે આની અંદર જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો હતો એ નાખી દઈશું। તો અહીં તમે જોઈ શકો છો કોથમીર અને મરચાંનો કલર કેટલો સરસ આવે છે। સહેજ આપણે મિક્સ કરી લઈશું અને બિલકુલ પણ આપણા કોથમીર અને મરચાં કાળા નથી પડેલા। તમે જોઈ શકો છો વિસ્કરની મદદથી એકવાર આપણે ચલાવી લેશું। અત્યારે પાણી આપણું ગરમ થઈ ચૂક્યું છે, તો તમે એમ ના સમજો કે ત્યાં આપણે ઠંડા પાણીનો ઉપયોગ કરેલો હતો, એટલે કે નોર્મલ પાણીનો ઉપયોગ કરેલો છે ને અહીંયા ગરમ પાણીનો, તો ખીચું રંધાશે કે નહીં। આ બધા પ્રોબ્લેમ સોલ્વ થશે જ્યારે તમે એકવાર આ રેસીપી ઘરે ટ્રાય કરશો, તો તમને વધારે ખ્યાલ આવશે। અત્યારે પાણીમાં બબલ્સ આવવા માંડ્યા છે, તો એકવાર જે ખીરું આપણે તૈયાર કરેલું હતું ને એને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી જે તળીએ બેસી ગયેલો લોટ હોય ને એ ઉપર આવી જાય। તો આવી રીતે આપણે નાખતા જઈશું અને બીજા હાથેથી તમે વેલણ અથવા વિસ્કરની મદદથી ચલાવી શકો છો। ચમચાનો પણ ઉપયોગ કરી શકો છો। આમાં હવે કોઈ પણ ગાંઠા નહીં પડે। તો તમે જોઈ શકો છો કોઈ પણ ઝંઝટ વગર આ ખીચું તમારું સરસ એવું તૈયાર થશે। જોઈ શકો છો ક્યાંય પણ ગાંઠા નથી પડ્યા। તો જેટલું બેટર વધેલું છે એ હું સ્પેચ્યુલાની મદદથી અંદર નાખી દઈશ।
હવે અત્યારે મારી ગેસની ફ્લેમ હાઈ જ છે. હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે એને કન્ટિન્યુ ચલાવતા રહીશું, જેથી નીચે તળિયે ચોંટે નહીં. તો તમે વેલણ, વિસ્કર કે ચમચાનો ઉપયોગ કરી શકો છો. હવે તમારા ખીચામાં ક્યારે પણ ગાંઠા નહીં પડે. આ એકદમ સહેલી રીત છે. તો મને બેઝિકલી જે આપણી ટ્રેડિશનલ રેસિપીઝ છે એનામાં જે પ્રશ્નો આવતા હોય એને સોલ્વ કરીને એકદમ ઇઝી વેમાં આપણી રેસિપી કેવી રીતે એન્જોય કરી શકીએ છીએ એ કરવું મને ખૂબ જ ગમે છે. તો એવું નથી કે ખાલી વ્યૂઝ માટે હું તમારી સાથે આ બધી ટ્રીક એન્ડ ટિપ્સ શેર કરું છું, પણ પર્સનલી હું પોતે ઘરે બનાવું છું અને એનું રિઝલ્ટ એકદમ સારું આવે છે. ટેસ્ટમાં તમને ક્યાંય પણ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું આવે, હું ખાતરી સાથે કહું છું. તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે આ સમયે આપણે ખીચાના માપનું મીઠું નાખી દઈશું. સ્વાદ અનુસાર 1 ટીસ્પૂન જેટલું મેં અત્યારે મીઠું નાખેલું છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ આનામાં મીઠાનું પ્રમાણ ઉપર નીચે કરી શકો છો. સારી રીતે મિક્સ કરશો તો તમે જોઈ શકો છો ધીરે ધીરે જે બેટર છે આપણું ઘાટું થવા માંડ્યું છે. તો ક્યાંય પણ તમને એક પણ ગાંઠાઓ આમાં દેખાઈ નથી રહ્યા. જોઈ શકો છો કેટલી સરળ રીત મેં તમારી સાથે આજ શેર કરી છે. હવે જ્યાં સુધી હજી થોડુંક બેટર ઘાટું નથી થઈ જતું ત્યાં સુધી આપણે એને પકવીશું. તો તમે એ જોયું ને કે આપણે નોર્મલી પાણીનો પણ ઉપયોગ કર્યો, છતાં પણ આપણો ચોખાનો લોટ રંધાઈ રહ્યો છે. અત્યારે ગેસની ફ્લેમ મેં સ્લો કરી દીધી છે. તો અહીં તમે જોઈ શકો છો ધીરે ધીરે હવે જે ખીચું છે ને કડાઈથી છૂટવા માંડ્યું છે. તમને એકવાર આનું ટેક્સચર બતાવી દઈશ. જોઈ શકો છો મોંમાં જતાં જ ઓગળી જાય ને એવું ખીચું આપણું તૈયાર થયું છે. એકદમ લમ્સ ફ્રી છે. તો કેટલી સરળ રીત છે તમે જોયું. હજી આ ખીચું થોડુંક ઢીલું છે, તો હજી આપણે આને થોડુંક પકવીશું. તો અહીં ખીચું તમને કેવું પસંદ છે ને એ પ્રમાણે તમારે આને પકાવવાનો છે. જો તમારે વધારે ઘાટું કડક ખીચું પસંદ હોય તો તમે વધારે વખત પકાવજો. મને થોડુંક ઢીલું ખીચું પસંદ છે, તો હજી હું 1 મિનિટ સુધી આને પકવીશ. ત્યાર પછી આપણે આની આગળ પ્રોસેસ કરશું. તો આ સમય ખીચું એકદમ સોફ્ટ બન્યું રહે અને એનામાં શાઇન પણ સરસ આવે એ માટે કરીને મેં 1.5 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ નાખ્યું છે. હવે તમે જોઈ શકો છો એકદમ શાઇની ખીચું તૈયાર થઈ ચૂક્યું છે અને સાઈડમાંથી ખીચું કઢાઈ પણ છોડવા માંડ્યું છે. અહીં તમને હવે ટેક્સચર બતાવી દઈશ. જોઈ શકો છો કોથમીર મરચાંનો લીલો કલર જળવાયેલો છે, જીરાનો કલર જળવાયેલો છે ને એકદમ સ્મૂથ ટેક્સચર છે જે મોંમાં જતાં જ ઓગળી જાય એવું છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને આને આપણે 3 થી 4 મિનિટ સુધી સીજવા માટે મૂકી દઈશું. તો ઢાંકણ ઢાંકી દીધું છે, ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ મજાનું ખીચું આપણું સીજી ચૂક્યું છે. એકવાર ટેક્સચર જોઈ લેજો. જોતાં જ તમને ખ્યાલ પડી જતો હશે કે આ કેટલું પરફેક્ટ માપ સાથે ખીચું આપણું તૈયાર થયું છે. તો અહીં આપણે એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ગરમ ગરમ ખીચું ખાવાની મજા જ કંઈક અલગ છે. તો જે લોકો ખીચુંના દીવાના હશે એ ખીચુંનું ટેક્સચર જોઈને જ ખબર પડી ગઈ હશે એમને કે ખીચું કેટલું સ્વાદિષ્ટ તૈયાર થયું છે. તો હવે કોઈ પણ ઝંઝટ વગર તમે આરામથી આવી રીતે ખીચું બનાવી શકો છો. તો આજની મારી મહેનત તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી દબાવજો જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હવે ખીચુંને સિંગતેલ વગર તો સર્વ કરી જ ન શકાય. તો ઉપરથી સિંગતેલ થોડુંક ડ્રીઝલ કરેલું છે અને સાથે મેથીનો મસાલો એટલે કે આચાર મસાલો થોડોક સ્પ્રિંકલ કર્યો છે અને તૈયાર છે આપણું લારી કરતાં પણ વધારે સારું, ટેસ્ટી અને સસ્તું ઘરે કોઈ પણ કડાકૂટ વગર ખીચું. તો આજની આ રેસિપી કોઈ પણ કારણોસર હેલ્પફુલ થઈ હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે. તમારા સપોર્ટ વગર હું અધૂરી છું. તો જોઈ શકો છો આનું ખીચાનું ટેક્સચર કેટલું સ્મૂથ ટેક્સચર છે, મોંમાં જતાં જ ઓગળી જાય તેવું છે. તો ફ્રેન્ડ્સ ફરી મળીશું હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.